आप જોઈ રહ્યા છો સ્ટાર ન્યૂઝ ગુજરાતી લાઈવ। नमस्कार दर्शक मित्रों, हूँ मनीष प्रजा, आप जुड़ा स्टार न्यूज गुजराती लाइव पर। आज एक बात करशू अमदावाद। अमदावाद खाते सारंगपुर बाजू में आलू जो कृष्ण वर्मा रमत गमत मैदान है त्या आगे सरस मजा आयोजन करेलू है। प्रजापति समाज देवलाटी प्रज्ञा ट्रस्ट द्वारा बहुत सरस मजा ब्लड कैम्पन आयोजन करेलू है, मेडिकल कैम्पन आयोजन करू महती अपने जाने जो ट्रस्टी करता है उन्होंने साथ बात कर। नमस्कार सर, आपनो परिचय आप जो ने? नगाजी जेठाजी प्रजापति गांव जसुनपुरा मारू प्रजापति सेवा संस्था देवलाटी प्रज्ञा अध्यक्ष सात्रावास जसुनपुरा समाज की तरफ से सात्रावास का निर्माण हुआ है। 16 रूम है, 22 दुकानें है, हॉल है, रसोई घर है, टोटल 4 विंग में उसका समाज की तरफ से 2007 में उसका उद्घाटन भूमि पूजन हुआ था। 2012 में उसका उद्घाटन हुआ था, उसके बाद वापस 2012 में और दूसरी बार उद्घाटन हुआ। भविष्य में पूरी समाज की तरफ से भय योजन में सात्रावास बना हुआ है, टोटल 4 स्तर के ऊपर है, हर समाज के काम में आता है और कई बच्चे अपने समाज के पढ़ते हैं जो उसकी तैयारी कर रहे हैं वो कर रहे हैं और समाज के हेतु कोई भी प्रोग्राम या सब काम आता है और समाज ने दिल से वहाँ पैसा लगाया है और भव्य सात्रावास बना हुआ है। बात है और ये जसुनपुरा और ये 14 गांव का आयोजन किया गया है और ये देवलाटी प्रज्ञा सेवा ट्रस्ट द्वारा बहुत ही अच्छा आयोजन किया गया है। सर, आपको ये कितना टाइम लगा ये सब करने में? आपको ये समझो संस्था, ये संस्था तो समझो अभी 2018-19 से चालू हुई है, उससे पहला टोटल समझो हमारे समाज की 3-4 संस्था चल रही है और सब एक ही समाज है, एक ही फैमिली है, डिवाइड सबको अलग अलग दिया हुआ काम जो पूरा जवाबदारी संभालते हैं। बाकी ज़्यादा से 2007 से ये समाज की उन्नति चालू हुई है, उससे पहले रामाजी बा ने ये पाया रोपा था, उसके बाद में हमको प्रेरणा देके गए तो हम आगे उसको चला रहे हैं और हम आगे ये बच्चों को प्रेरणा दे रहे हैं तो समाज का उन्नति चलती रहे। बहुत ही अच्छा कार्य करे। और ये देवलाटी प्रज्ञा वो कितने गांवों का समावेश होता है सर? 15 गांव है, सिरोही और जालौर जिले में 15 गांव आते हैं और 15 गांवों का हमारा समाज का जेठ सुद पांचम का मेला होता है, टोटल समाज वहाँ इकट्ठी होती है और समझो दिवाली के बाद दशहरे के आजू बाजू या दिवाली के पहले एक सात्रावास में मीटिंग होती है जनरल और कोई भी प्रोग्राम कार्यक्रम होता है और अभी भविष्य में समूह लगन का कार्यक्रम की योजना चल रही है। आगे कौन सी योजना का आपका प्रोग्राम चल रहा है सर? हमारा ये जगह देखो आप देख रहे हो, ये ब्लड डोनेशन जन कल्याण सेवा ट्रस्ट ये काम चल रहा है, किट वितरण दे रहे हैं, समझो कोई फैमिली नॉर्मल है उनको सहयोग कर रहे हैं, किसी का नाम डिक्लेयर नहीं कर रहे हैं, उनको में दे रहे हैं, कोई बच्चा पढ़ता है उसको सहयोग कर रहे हैं। बहुत ही अच्छा है कि समाज द्वारा बहुत ही अच्छे कार्य करने जा रहे हैं और आगे भी करते रहेंगे। नमस्कार। नमस्कार सर, सर आपनो परिचय आप जो ने? मारो नाम है भूपेंद्र भाई कृष्णाजी प्रजापति, अमदाद नाम जसनपुरा नाथी है, लगभग उम्र थी मेरी 65 वर्ष। तमे समाज ना बारा में शू कहवा मांगशो? आज ये कर जे आज ये डोनेट नू ने मेडिकल कैम्प नू आयोजन करवामां आव्युं छे एना बाबत तमे शू कहेशो समाज द्वारा? खूब सारू काम छे आ जन कल्याण वाळानुं, एमां ब्लड डोनेशन कैम्प छे, पछी जेने तकलीफ छे मध्यम वर्ग छे ए लोको क्या हॉस्पिटल बहु मोंघी पड़े એટલે અર્થમ હોસ્પિટલ વાળાની સહયોગથી આ લોકોએ આ પ્રોગ્રામ રાખ્યો છે, ખૂબ સુંદર ને બહુ વ્યવસ્થા સારી છે, સમાજે પણ સપોર્ટ ઘણો સારો કર્યો છે સમાજના। સર આપનું નામ કહેશો? છગનલાલ જી, આપને પહેલી વાર એ બ્લડ દિયા કે પહેલે ભી દિયા હુઆ? મેં દેતા રહેતા હું। અચ્છા, આપકો આજ બ્લડ દેકે કેસા મહેસૂસ હો રહા હૈ? બહોત ખુશી મહેસૂસ હો રહી હૈ। આપ ક્યા કહેંગે, આપકા પરિચય દીજીએ। અશોક પ્રજાપતિ। आपको पहली बार दे रहे हो ब्लड कि पहले भी दिया हुआ है? पहले भी दिया हुआ है। पहले भी आपको आज कैसा फील हो रहा है? एकदम अच्छा फील हो रहा है। और ये जो ब्लड दिया है उसके लिए आप क्या कहेंगे समाज के लिए? समाज के लिए मैं यही संदेश देना चाहूँगा कि जितना भी हो सके उतना, चाहे रक्तदान हो या कुछ भी हो, समाज के लिए वोट देना जरूरी है। नमस्कार सर, आपका परिचय आपसे सर? नमस्कार, मारो नाम लक्ष्मण प्रजापति है, देवलाटी प्रज्ञा जन कल्याण सेवा ट्रस्ट ना अध्यक्ष पति हूँ, तमारी समक्ष अहीं हाजर छूँ अने प्रजापति समस्त प्रजापति समाज ना हित माटे अमे अनेकों समय थी कार्य करी रह्या छे। बहु आजे जे समाज द्वारा जे सरस काम करवामां आवी रह्युं छे, आजे मेडिकम
मेडिकल कैम्पनु आयोजन अने ब्लड डोनेट नु भी आयोजन करवामां आव्युं छे। सर तमे समाज माटे शुं कहेवा मांगशो? મનીષભાઈ એમાં એવું છે કે સમાજના હિત માટેના આજની જે સમય છે એ સમયને જોતા આપણે અત્યારે બીમારીઓનું ઘર ઘર થઈ રહ્યું છે, એટલા માટે અમે અલગ અલગ 15 ડૉક્ટર્સની ફેકલ્ટીને અહીંયા બોલાવેલા છે, જેની અંદર તમે જોયું હશે કે અહીંયા એમડી છે, માંડી કાર્ડિયોલોજીસ્ટ, ઓર્થોપેડિક સેન્ટર લાઈક આઈ ચેકઅપ માટે, ડેન્ટલ ચેકઅપ માટે તથા કાઉન્સેલિંગમાં એમને ECG, બ્લડ રિપોર્ટ્સ એ બધા સંસ્થા તરફથી ફ્રી આપવામાં આવે છે, અને એની સાથે સાથે સંસ્થાએ બ્લડ ડોનેશનના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંજીવની બ્લડ બેંક સાથે અમે લોકો જોડાયેલા છીએ, અને દર વર્ષે અમે આ પ્રોગ્રામ કાર્યક્રમ સમાજના હિત માટે કરીએ છીએ, અને 150 થી 200 બ્લડ બોટલ અમે જે પણ છે એટલી અહીંયા કરીએ છીએ। એની સાથે સાથે અમે સમાજમાં પ્રજાપતિ સમાજ માટે, અમારી સમાજની બહેનો માટે, વિધવાઓ માટે જેમની કોઈ અર્નિંગ નથી એમને અમે કીટ વિતરણ પણ સમય સમય કરતા રહીએ છીએ, એમના બાળકોના ભણતર માટે એજ્યુકેશન ઉપર પણ અમે ધ્યાન આપીએ છીએ। આ રીતે અમે ગત વર્ષે મોટિવેશનલ બાળકો માટે પણ પ્રોગ્રામ કર્યો હતો, જેની સાથે સાથે ક્વિઝ કોમ્પિટિશન, છોકરાઓ 10માં 12માં પછી શું કરવું વગેરે વગેરે, એવા સમાજના હિત માટે આ બધા જ જે સદસ્યો અહીંયા ઊભા છે એમને સિવાય ઘણા અમારા કમિટી મેમ્બર છે, અમારા સદસ્ય છે, આ બધા યુવા વર્ગ દ્વારા તૈયાર થયેલું એક માળખું છે, અને એ બધાના સંયોગથી આ બધા જ કાર્ય સફળ થઈ રહ્યા છે, અને આજે એક અમારું 6ઠું વર્ષ ચાલી રહ્યું છે। આ 6ઠું વર્ષ એક સફળતાની કદમની ઓર એકવાર અમે ચાલી રહ્યા છીએ। નમસ્કાર, આ તમે સમાજ માટે હિતમાં શું તમે કહેશો? સર સમાજ માટે તો હિતમાં બહુ સારા એવા કાર્યો થઈ જ રહ્યા છે, પણ એની સાથે સાથે સ્ટાર ન્યૂઝના સંપાદક તરીકે શ્રી મનીષભાઈ અને એમના જે પણ સાહેબ છે એ જોડે અહીંયા MD પધાર્યા છે, એમણે બહુ સારું કામ લોકોને જાગૃત કરવા માટે કર્યું છે, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ। કેમ કે આ તમારા વિડીયો જેટલા વાયરલ થશે એટલા સમાજના લોકો આ પ્રત્યે આગળ વધશે અને આવા કાર્યક્રમની જરૂરથી શરૂઆત કરશે એવી અમને આશા છે, એટલે સ્ટાર ન્યૂઝને ફરી એકવાર સંસ્થા તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ। આ કરવા માટે કેટલો ટાઈમ લાગ્યો છે? એવું છે ને સાહેબ કે શરૂઆત અમે 6 વર્ષ જરૂર થઈ ગયા, પણ એની શરૂઆત કરતાં કરતાં એની આ 2 વર્ષ અમારે આ કમિટી ઊભી કરવી, લોકોને સમજાવવા, આ બધું ભેગું કરવું, અમે સેવાનું કામ છે, નિસ્વાર્થ ભાવ છે, અહીંયા કોઈને સન્માનની અમે કોઈ ભૂખ નથી, કેમ કે સન્માન માટે સમાજમાં સેવા થઈ ન શકે, અને એ પ્રતાપે અમે લોકોએ આ માળખું ઊભું કર્યું છે, અને બધા જ યુવા વર્ગ છે। રહી વાત બ્લડ ડોનેશનની, અમે વાત કરીએ તો આ 9:15 વાગે અમે આ કાર્યક્રમની શરૂઆત કરી હતી, જે અમે છેલ્લા 3 વાગ્યા સુધી ખેંચીશું મેક્સિમમ જેટલું અમારે થઈ શકે। બીજી વસ્તુ, આ બ્લડ ડોનેટ કરવાનો મેન જે અમને પ્રાધાન્ય અને બેનિફિટ એ પણ છે કે જેટલું પણ બ્લડ ડોનેટ થાય એની સામે અમે બ્લડ બેંક જોડે સમાજના ગરીબ વર્ગ માટે અમે એમની જોડે ફ્રીમાં બ્લડ બોટલ્સ એમની જોડે લઈ શકીએ, જેમાં કોઈ પણ પ્રકારનો એમને એક્સપેન્સ ન આપવો પડે ભવિષ્યની અંદર। સમાજ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું તો અમે બીજા સમાજને શું કહેવા માંગશો? મારું તમને એવું જ કહેવું છે કે રાજસ્થાન પ્રજાપતિ સમાજે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે અને કેટલાય સમયથી કરતું રહે છે, સમાજના હિત માટે દરેકે દરેક સમાજે આગળ આવવું જોઈએ, કેમ કે સમાજની અંદર મધ્યમ વર્ગથી માંડી થોડા મિડલ ક્લાસ પબ્લિક પણ આપણી જોડે અવેલેબલ છે, એ બધાના હિત માટે આવા કાર્ય આપણે જો નિરંતર કરતા રહીશું તો ખરેખર એનો લાભ થશે। હમણાં જ હું એક કેબિનમાં ગયો હતો, એ બેનને એકચુઅલી ECG કર્યું, એમાં થોડું હૃદયની અંદર તકલીફ હોય, ડૉક્ટરે રિફર કરે કે તમારે ઇમરજન્સી બેઝ પર એમને એન્જિયોપ્લાસ્ટી કરાવવી પડે, તો આવા અનેકો કહેવાનો મતલબ આ બ્લડ રિપોર્ટ જે અમે ફ્રી આપીએ તો કંઈક ને કંઈક આવું નીકળે અને એ લોકોને ખ્યાલ આવે કે ભાઈ મારે આ તકલીફ છે, કે આજના સમયની અંદર લોકો એમના શરીરની કેર અભણ વ્યક્તિ છે કહેવાય કે અનએજ્યુકેટેડ છે એ લોકો એટલું ધ્યાન આપતા નથી, જો આ રીતે પકડમાં આવે તો એ પ્રતાપે પણ એ આગળ વધે તો એ બસ અમારું કામ સફળ થયું એ રીતે અમે ગણીએ છીએ। અને દરેક તમને સર આજે કેવું ફીલ થાય છે પહેલી વાર બ્લડ ડોનેટ કરવા જાવ છો? તો સારું, અંદરથી પ્રાઉડ ફીલ થાય છે કે કોકને લાઈફમાં કામ આવશે મારું બ્લડ ડોનેટ।